નમસ્કાર મિત્રો, અમારી ગુજ્જુ રસોઈ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નવા વિડીયો જોવા માટે બેલ બટન જરૂરથી દબાવજો. અને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ના ભૂલતા. નમસ્તે મિત્રો, આજે આપણે વઘારેલ પૌવા બનાવીશું. ગેસ શરૂ કરી કઢાઈ મૂકી તેમાં આપણે 3 ચમચી તેલ નાખી દઈશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે રાઈ અને જીરું નાખી દઈશું. અડધી ચમચી હળદર નાખીશું. એક કાપેલું ટમેટું નાખીશું અને એક મરચું નાખી બધું બરાબર મિક્સ કરી દઈશું. મેં અહીંયા ચોખાના પૌવા લીધા છે. તેને મેં ધોઈ અને બરાબર કોરા કરી લીધા છે. હવે આપણે તેમાં ધાણા જીરું, ગરમ મસાલો અને લીંબુનો રસ નાખી દઈશું. બધું બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે આદુનો કટકો ખમણી અને નાખી દઈશું. સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું. એક ચમચી ખાંડ નાખી દઈશું. બધું બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે તેમાં ધોયેલા કોરા કરેલા પૌવા નાખી દઈશું. ઉપરથી આપણે લીલા ધાણા નાખી દઈશું. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું. પૌવા એક બાઉલમાં લઈ લઈશું. હવે આપણે ઉપરથી થોડા ધાણા નાખી દઈશું. તો મિત્રો, તૈયાર છે આપણા વઘારેલા પૌવા.